મિત્રો તમારામાંથી ઘણા લોકોને સમસ્યા એ છે કે સર ઇંગ્લિશ બોલવામાં કોન્ફિડન્સ નથી આવતો. એક બે વાક્ય બોલતા આવડે છે પણ જે સ્પીડ આવી જોઈએ, જે બોલવામાં આપણે અટક્યા વગર બોલવું પડે એ નથી આવતું. મિત્રો મને પણ પહેલા આવી સમસ્યા હતી અને મેં જ્યારે નાનપણમાં એક ક્લાસીસ જોઈન કર્યા હતા અને એ ક્લાસીસમાં સરે જે ટ્રીક શીખવાડી હતી એ જ ટ્રીક હું તમને આજે શીખવાડવાનો છું. એ રીતે પ્રેક્ટિસ કરશો, ચોક્કસથી તમે જોશો 15 મિનિટમાં તમને ફરક પડશે કે હા સર બોલવામાં ફરક પડે છે અને ચોક્કસથી આવડે છે. મિત્રો બની શકે તો કોઈકની સામે અથવા તો કોઈ ના હોય તો દર્પણની સામે ઊભા રહીને પ્રેક્ટિસ તમારે કરવાની છે. ચોક્કસથી તમને આવડશે. બરાબર છે. પહેલી વસ્તુ શું કરવાની છે, હું જે કહું છું એટલું કરવાનું છે. ડાઉટ નહીં રાખતા, શંકા નહીં રાખવાની, એક નિયમ રાખવાનો. કદી શીખતા હોય તો 100% એ કહે છે એનો પ્રયત્ન તમારે કરવાનો છે. મને ભૂતકાળમાં તમને શું આવડે છે, શું નથી આવડતું એ બધું ભૂલી જાઓ, પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરો. જુઓ, આપણે અહીંયા એક નાનકડી સ્પીચ લખેલી છે. એનો પહેલો ભાગ છે લેવલ 1, પછી છે લેવલ 2 ને લેવલ 3. આ ત્રણેય વસ્તુઓ જોડાયેલી છે. એક પછી એક આપણે બોલવાનો પ્રયત્ન કરીએ. તમારે બોલવાનું છે મારી સાથે અને યાદ રહી જશે. આંખો બંધ કરીને બોલવાની પ્રેક્ટિસ પહેલા કરો, પછી દર્પણમાં જોઈને બોલવાની પ્રેક્ટિસ કરવાની છે. ચલો સૌથી પહેલા લેવલ 1 સ્ટાર્ટ કરીએ. લેવલ 1માં તમારે કેવું છે કે યાર આજે એકદમ સુંદર દિવસ છે. આજે એકદમ સુંદર દિવસ છે. ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. બોલો, આંખો બંધ કરીને બોલો કે આજે દિવસ કેટલો સુંદર છે. ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. આંખો બંધ કરીને બોલો, ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. ચલો આટલું વાક્ય બોલતા તમને આવડ્યું હોય તો સૌથી પહેલા લાઈક કરો યાર. બહુ મોટો સ્ટેપ છે. આપણને આટલું બોલતા આવડે એ પણ મોટી વસ્તુ છે. ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. આજે સુંદર દિવસ છે. હવે જુઓ, લેવલ 1માં આગળ બીજું વાક્ય આપણે શું બોલવાનું છે. તમારે કેવું છે કે સૂરજ જે છે એ ખૂબ જ સરસ બાર પ્રકાશ આપી રહ્યો છે. સૂરજ તમારે કેવું છે કે એનું તેજ આવી રહ્યું છે, ચમકી રહ્યો છે. આપણે એવું તો નહીં કહીએ, બટ સૂરજ પ્રકાશી રહ્યો છે. બરાબર છે. બ્રાઇટલી, ખૂબ જ ધોળો, એકદમ સફેદ, ઉજળો એ રીતે સૂરજ બાર તપી રહ્યો છે. આપણે એ મૂકીશું. ઇંગ્લિશમાં ચમક્યા માટે શબ્દ છે તો એ પણ મૂકી લઈશું, વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું. પહેલા તો આપણે બોલવાનું છે. ધ સન ઇઝ, સૂરજ શું કરી રહ્યો છે તો ઇઝ છે, જોડે તમારે મૂકવાનું છે શાઇનિંગ. જુઓ, શાઇનનું ક્રિયાપદ શું છે? SHINE. શાઇન એટલે ચમકવું, પણ ચમકી રહ્યો છે, ચાલુ છે, એટલે આપણે શું મૂકીશું? પાછળ ING મૂકી દઈશું. શાઇનિંગ. શબ્દ કયો બને છે? ઉચ્ચાર ના આવડતો હોય તો લખી દઉં છું, ટેન્શન ના લો. શાઇનિંગ. બીજું વાક્ય, ચલો બોલો. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. બ્રાઇટલી એટલે કઈ રીતે ચમકી રહ્યો છે? શાઇનિંગની પાછળ મૂકવાનું છે. બ્રાઇટલી, ખૂબ જ ઉજ્જવળ રીતે. બરાબર છે. આંખો અંજાઈ જાય એ રીતે. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. બોલો, ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. અને પાછળ તમારે કેવું છે કે વાતાવરણ જે છે એકદમ હુંફાળું છે, ગરમીવાળું વાતાવરણ છે. આપણે હુંફાળું છે એના માટે ઇંગ્લિશમાં શબ્દ મૂકીએ છીએ WARM. આને કહેવાય છે વોર્મ. અને શું કહેવાય છે? વોર્મ. આપણે રનો ઉચ્ચાર આમાં નહીં કરીએ, આને આપણે કહીશું વોર્મ. થોડું બોલવું હોય તો બોલી શકાય, વોર્મ. બરાબર છે. વોર્મ એટલે કે હુંફાળું. તો બીજો વાક્ય શું છે? બોલો. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. અને સાથે સાથે એ જ વાક્યમાં એન્ડ ધ વેધર. આનો ઉચ્ચાર છે વેધર, એટલે કે બહાર જે હવામાન છે. વેધર ઇઝ વોર્મ. હવામાન છે હુંફાળું છે. લેવલ 1 પૂરું થાય છે. ચલો મિત્રો, આંખો બંધ કરીને બોલવાનું છે. પહેલા ચલો આંખો બંધ કરીને બોલો. શું બોલવાનું છે? આજે એકદમ સુંદર દિવસ છે. ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. બોલો, ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. આંખો બંધ કરીને બોલો. સૂરજ બહાર પ્રકાશી રહ્યો છે, ચમકી રહ્યો છે. ધ સન ઇઝ શાઇનિંગ. કેવો ચમકી રહ્યો છે? બ્રાઇટલી. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. અને વાતાવરણ કેવું છે? બહાર હવામાન હુંફાળું છે. એન્ડ ધ વેધર ઇઝ વોર્મ. આટલું બોલતા આવડવું જોઈએ. લેવલ 1, દર્પણની સામે જાઓ, ચલો ઉભા રહો અને દર્પણમાં જોઈને બોલો, અંદર જોયા વગર બોલો. ચલો, શું બોલશો? ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. ખૂબ જ સુંદર દિવસ છે. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી એન્ડ ધ વેધર ઇઝ વોર્મ. મિત્રો આને 10 વાર બોલવાનો પ્રયત્ન કરો, ઓટોમેટિકલી તમારો ઇંગ્લિશનો કોન્ફિડન્સ વધશે. ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી એન્ડ ધ વેધર ઇઝ વોર્મ.
એક વાર ફરીથી, ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે, ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી એન્ડ ધ વેધર ઇઝ વોર્મ. આટલું બોલવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે. લેવલ 1 છે. જે લોકોને આવડી ગયું હોય, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ છે. લેવલ 2માં જઈશું, આ જ વાક્યને આગળ લઈ જઈશું અને બોલીશું. ચલો, તમારે કેવું છે કે બહાર વાતાવરણ બહુ મસ્ત છે. અમે લોકો હવે ક્યાં જઈ રહ્યા છીએ? અમે લોકો બગીચામાં જઈ રહ્યા છીએ, રમત રમવા માટે જઈ રહ્યા છીએ. અને આઈ એમ વેરી એક્સાઇટેડ, હું ખૂબ જ ઉત્સાહિત છું. આ લેવલ 2 છે. ચલો લેવલ 2 બનાવીએ, પૂરું કરીએ, સમજીએ. વી આર, અમે લોકો જઈ રહ્યા છીએ. જુઓ, ઇઝ એમ આર જોડે આઈએનજી આવે. વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. બોલો, વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. બોલો ચલો, વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. અમે લોકો જઈ રહ્યા છીએ, બગીચામાં જઈ રહ્યા છીએ. શાના માટે? વી આર ગોઈંગ ટુ ધ પાર્ક. ટુ કરીને પાછળ ટુ પછી ક્રિયાપદને આઈએનજી ના લાગે, સાદું જ આવશે. તો અહીંયા તમારે મૂકવું પડશે પ્લે. જુઓ, વાક્ય બની ગયું છે. બોલો ચલો, અમે લોકો બગીચામાં જઈ રહ્યા છીએ. આંખો બંધ કરીને, અમે લોકો બગીચામાં જઈ રહ્યા છીએ. વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. અમે લોકો બગીચામાં જઈ રહ્યા છીએ. વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. શાના માટે? ટુ પ્લે ધી ગેમ્સ. ટુ પ્લે ગેમ્સ. ધ ચાલશે. બોલો ચલો, વી આર ગોઈંગ ટુ ધી પાર્ક ટુ પ્લે ગેમ્સ. ફરીથી, વી આર ગોઈંગ ટુ ધી પાર્ક ટુ પ્લે ગેમ્સ. એક વાર ફરીથી, વી આર ગોઈંગ ટુ ધી પાર્ક ટુ પ્લે ગેમ્સ. એક વાર ફરીથી, વી આર ગોઈંગ ટુ ધી પાર્ક ટુ પ્લે ગેમ્સ. અને ખૂબ જ ઉત્સાહિત છું હું. આઈ એમ વેરી એક્સાઇટેડ. હું એક્સાઇટેડ છું. ઉચ્ચાર શું છે આનો? ઉચ્ચાર છે એક્સાઇટેડ. ઉચ્ચાર ના આવડે, કમેન્ટમાં લખશો, ટેન્શન ના લો. આઈ એમ વેરી એક્સાઇટેડ. આઈ એમ વેરી એક્સાઇટેડ. આઈ એમ વેરી એક્સાઇટેડ. લેવલ 2 ફરીથી એકવાર બોલો. અમે લોકો બગીચામાં રમવા માટે જઈ રહ્યા છીએ. હું ખૂબ જ ઉત્સાહિત છું. We are going to the park to play games. I am very excited. આંખો બંધ કરીને બોલો, ક્યાં જઈ રહ્યા છો? We are going to the park. શાના માટે? To play games. અને હું ઉત્સાહિત છું. I am very excited. લેવલ 2 છે. હવે લેવલ 1 બોલવાનું છે. દર્પણ જોડે ઉભા રહો, બોલવાનું છે. બોલો, દિવસ કેવો છે? Today is a beautiful day. બહાર સૂરજ શું કરી રહ્યો છે? The sun is shining. કેવું? Brightly. અને હવામાન કેવું છે? ધ વેધર ઇઝ એન્ડ ધ વેધર ઇઝ વોર્મ. તમે ક્યાં જઈ રહ્યા છો? લેવલ 2. વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. શાના માટે? ટુ પ્લે ગેમ્સ. અને કેવું, તમને કેવું ફીલ થઈ રહ્યું છે? આઈ એમ વેરી એક્સાઇટેડ. લેવલ 2 ખૂબ જ જબરજસ્ત છે. બહુ ઓછા લોકો લેવલ 2 પૂરું કરી શકે છે. જેમને કર્યું હોય એ લોકોને સેલ્યુટ છે, સલામ છે. લેવલ 3માં તમે આવી ગયા છો. જે લોકો અહીંયા સુધી વિડીયોમાં રોકાયા છે મિત્રો, ખૂબ જ જબરજસ્ત વસ્તુ છે. જોરદાર તમે કરી રહ્યા છો. લેવલ 3 શું કરવું છે? લેવલ 3માં આપણે નીકળીએ એના પહેલા મમ્મી આપણને કંઈક તો કહેશે. મમ્મીનો નિયમ છે કે ભાઈ કંઈક આંખોમાં પહેરીને જા, બહાર સૂરજ ખૂબ જ તપે છે. બહાર ખૂબ જ મજબૂત રીતે સૂરજ જે છે, ઇંગ્લિશમાં એને કહેવાય છે ખૂબ જ જબરજસ્ત તપી રહ્યો છે. એના માટે સ્ટ્રોંગ શબ્દ વપરાય છે. સન ઇઝ સ્ટ્રોંગ. સૂરજ ખૂબ જ જબરજસ્ત તપી રહ્યો છે. સન ઇઝ સ્ટ્રોંગ ઇંગ્લિશમાં આવું વપરાય છે. અને શું કહે છે? મમ્મી કહે છે કે સનસ્ક્રીન લગાવીને જા, અથવા તો તમારે કેવું છે કે સનસ્ક્રીનની જગ્યાએ તમારે કેવું છે સનગ્લાસીસ. ભાઈ આંખોમાં ગ્લાસીસ પહેરીને જા. જે ડાબલા છે ચડાવ, શું લખશો? સનગ્લાસીસ. સનગ્લાસીસ તમે કહી શકો કે ટોપી પહેરીને જા, તમારે એ કહેવું છે. ટોપી મૂકી દઈએ. ચલો, યુ શુડ વેર કેપ. તો વાક્ય શું છે? મમ્મી કહે છે નીકળતા પહેલા, બિફોર લીવિંગ. બિફોર લીવિંગ, નીકળતા પહેલા. બિફોર લીવિંગ. જો બિફોર વપરાયું છે. બિફોર લીવિંગ, જતા પહેલા. લીવિંગ, LEA, બિફોર લીવિંગ. મમ્મીએ શું કીધું? મમ્મીએ કીધું મોમ સેડ. મમ્મીએ શું કહ્યું? મોમ સેડ. તારે પહેરવું જોઈએ. યુ જોડે શું આવશે? પહેરવું જોઈએ. એના માટે આપણે મૂકી દઈશું શુડ. SHOULD. ઉચ્ચાર આનો લખી લઈશું આપણે શુડ. બરાબર છે. લેવલ 3 છે એટલે થોડું તમને વિચિત્ર લાગશે, પણ વાંચો, મજા આવશે. પ્રેક્ટિસ કરો. બિફોર લિવિંગ, નીકળતા પહેલા. મમ્મીએ શું કહ્યું? મોમ સેડ. મમ્મીએ કીધું યુ શુડ વેર. તારે પહેરવું જોઈએ. યુ શુડ. અને શું કહીશું? યુ શુડ વેર. યુ શુડ વેર. શું પહેરવું જોઈએ? ઘણા લોકો આને વેર પણ કહે છે. આપણે શું કહીશું આને? અને વેર કહેવાય છે. યુ શુડ વેર કેપ. ટોપી પહેરીને જા ભાઈ. યુ શુડ વેર કેપ because the sun is strong. બોલો ફરીથી શું કહેશે? મમ્મીએ શું કીધું નીકળતા પહેલા? બિફોર લિવિંગ. બિફોર લિવિંગ કોણે કહ્યું? મોમ સેડ. શું કહ્યું? યુ શુડ વેર કેપ. કેમ? because the sun is strong. લેવલ 3 આંખો બંધ કરીને બોલો. ચલો,
નીકળતા પહેલા બિફોર લિવિંગ કોણે કહ્યું? મોમ સેડ. શું કહ્યું? યુ શુડ વેર કેપ. તમારે ટોપી પહેરવી જોઈએ. કેમ? બીકોઝ ધ સન ઇઝ સ્ટ્રોંગ. એકવાર લેવલ 3 ફરીથી આંખો બંધ કરીને બિફોર લિવિંગ મોમ સેડ યુ શુડ વેર કેપ બીકોઝ ધ સન ઇઝ સ્ટ્રોંગ. લેવલ 3 છે મિત્રો, આ લેવલ 3 છે. હવે 3 લેવલ જો તમે દર્પણમાં જોઈને બોલી શકતા હોય, કોણ કહે છે તમને ઇંગ્લિશમાં કોન્ફિડન્સ નથી આવતો? લેવલ 1, દિવસ કેવો છે? ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. આંખો બંધ કરીને બોલી શકો છો, વિચારીને બોલો શું બોલવાનું છે. સુંદર દિવસ છે, ટુડે ઇઝ અ બ્યુટીફુલ ડે. સૂરજની હાલત કેવી છે? બોલો બહાર. ધ સન ઇઝ શાઇનિંગ બ્રાઇટલી. વાતાવરણ કેવું છે? ધ વેધર ઇઝ વોર્મ. અને આપણે લોકો ક્યાં જઈ રહ્યા છીએ? વી આર ગોઈંગ ટુ ધી પાર્ક. શાના માટે? ટુ પ્લે ગેમ્સ. અને તમારી હાલત કેવી છે? તમને કેવું લાગે છે? આઈ એમ વેરી એક્સાઇટેડ. પણ નીકળતા પહેલા બિફોર લિવિંગ મમ્મીએ શું કહ્યું? મોમ સેડ તમારે કંઈક કરવું જોઈએ. શું કરવું જોઈએ? યુ શુડ વેર કેપ. શાના માટે? બીકોઝ ધ સન ઇઝ સ્ટ્રોંગ. આ લેવલ 1, લેવલ 2, લેવલ 3. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ પ્રેક્ટિસ કરો. તમને યાદ ના રહે તો તમે કમેન્ટમાં લખજો કે સર યાદ નથી રહેતું. પણ નથી એટલા માટે રહેતું કે તમે કદી પ્રેક્ટિસ નથી કરતા. આપણને એમ છે કે આ બધું તો મને નથી આવડતું, આ શબ્દો નથી આવડતા, ગ્રામર નથી આવડતું, યાદ નથી આવડતું, બોલું કઈ રીતે. કશું જ નહીં. લખો, બોલો, છપાઈ જશે, મારી ગેરંટી. થેન્ક્સ ફોર વોચિંગ.